શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલયના આચાર્ય પર ખોટી ફરિયાદ થવા અંગે શ્રી વાગડ 724 જૈન સમાજ ભુજ દ્વારા કલેક્ટરને આવેદન પત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકામાં છેલ્લા 77 વર્ષથી શિક્ષણ ક્ષેત્રમાં કાર્યરત સંસ્થા વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલયના આચાર્ય આર એલ શર્મા પર તારીખ 23 જુલાઈ મંગળવારના રોજ અશોક ભોજાભાઈ ચાવડાના આત્મહત્યાના કિસ્સામાં માત્ર જ્ઞાતિગત ભેદભાવ રાખી ચોક્કસ સંગઠનોના ઇશારે શાળાના આચાર્ય પર ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેથી આ બાબતે ભુજ શ્રી વાગડ 724 જૈન સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને તેમાં જણાવ્યું હતું કે સંસ્થામાં હાલ કુલ વિદ્યાર્થીમાંથી 80% વિદ્યાર્થી એસસી એસટી સમાજના છે, જે સંસ્થાના કાર્યનો પુરાવો છે. આ બાળકના પિતા ભોજાભાઈ પોતે આ સંસ્થાના વિદ્યાર્થી છે, જે આચાર્ય પર આક્ષેપ કરે છે. આ ઘટનાને સમજ્યા વગર વિવિધ સંગઠનો સમક્ષ રજૂ કરવામાં આવી છે, જેથી આ વિષયમાં અંગત રસ લઈ કોઈ નિર્દોષ અને સજ્જન વ્યક્તિનો ભોગ બનતા અટકાવવા માંગણી કરવામાં આવી હતી. હું વિનોદ સ્વરૂપચંદ મહેતા, રહેસાણ ભુજ છે અને અત્યારે 77 વર્ષથી વર્ધમાન જૈન બોર્ડિંગ એન્ડ વિદ્યાલયની હાઈસ્કૂલ ચાલુ છે. એ હાઈસ્કૂલમાં અનેક વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, એમાં મેક્સિમમ ગામડાઓના દલિત વર્ગના બધા જ કોમના વિદ્યાર્થીઓ ત્યાં અભ્યાસ કરવા આવે છે અને પોતાની જિંદગીનું સપનું સાકાર કરવા માટે એ લોકોને ત્યાં પણ સંપૂર્ણપણે સારામાં સારી રીતે અભ્યાસ કરાવવામાં આવે છે. 2 દિવસ પહેલાં એક વિદ્યાર્થીએ 10મા ધોરણમાં હતો અને એને સુસાઇડ કર્યું, એટલા માટે એ લોકોએ દલિત વર્ગના બધા પરિબળો ભેગા થઈ અને સ્કૂલના આચાર્ય ઉપર આરોપ લગાવ્યો. એ આરોપના અનુસંધાને અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું. અમારા આચાર્યશ્રી નિર્દોષ છે, તેમજ શાળાના સંચાલકો નિર્દોષ છે. એ લોકોનું એમ કહેવું છે કે દલિત વર્ગને પ્રવેશ આપવામાં આવતો નથી, પણ ખરેખર સંસ્થામાં 70%થી વધારે લોકો દલિત વર્ગના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે.